ગુજરાત રાજ્યમાં જેલ મતાના કર્મચારી અધિકારીઓને પોલીસ ખાતાના કર્મચારી અધિકારીઓના પગાર સ્કેલ મુજબ કેડર ટુ કેડર એટલે કે સ્કેલ ટુ સ્કેલ સરખો પગાર કરવામાં આવેલ છે. ગૃહ વિભાગ અંતર્ગત પોલીસ વિભાગ તથા જેલ વિભાગ પણ આવે છે તથા અનામ આમ એસઆરપીએફ તથા જેલ વિભાગના ભરતી પ્રક્રિયા પણ એક જ હોય. તેમ છતાં જેલ વિભાગના કર્મચારીઓને જાહેર સુરક્ષા પ્રોત્સાહન ભથ્થાથી કેમ બાકાત રાખવામાં આવેલ છે? પોલીસ વિભાગની જેમ જ જેલ વિભાગના કર્મચારીઓની ફરજ 24 કલાકની હોય છે તથા આવશ્યક સેવાઓમાં સામેલ કરે છે. તેમ છતાં પગાર ભથ્થામાં વિસંગતા કેમ? જો જેલ વિભાગના કર્મચારીઓની પોલીસ વિભાગમાં સમાવેશ ન થતો હોય તો યુનિયન બનાવવાની પરવાનગી આપવામાં આવે. અન્યથા ઉપરોક્ત મુદ્દાઓમાં જેલ વિભાગના કર્મચારીઓને ન્યાય ન મળે તો આગામી તારીખ 28/9/2022ના દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન માટે રજા પર ઉતરવાના હોય જેથી આપની કક્ષાએથી યોગ્ય થવા વિનંતી છે. ત્યારે આજરોજ અમરેલી કલેક્ટર સાહેબને અમરેલી જેલ વિભાગના અધિકારીઓ બહોળી સંખ્યામાં એકત્રિત થઈ રજૂઆત કરી યોગ્ય ન્યાય આપવા આવેદન પત્ર પાઠવ્યું હતું. બ્યુરો રિપોર્ટર ભાવેશ વાઘેલા, અમરેલી. હું અમરેલી જિલ્લા જાહેર ફરજ બજાવું છું અને અમારી માગણી એ છે કે જે સરકારશ્રી દ્વારા તાજેતરમાં જે જાહેર સુરક્ષા પ્રોત્સાહન પોલીસ જવાનોને આપવામાં આવ્યું છે તેમાં અમારા લોકોનો સમાવેશ કરવામાં આવેલ નથી. અમે બી એક જેલ પોલીસ જ છીએ અને અમે પણ ગૃહ વિભાગનો એક ભાગ છીએ, જેથી અમોને પણ એમાં સમાવેશ થાય જે અંગે થઈને અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે. અને અમે આવનારી તારીખ 28/9/2022ના રોજ સમગ્ર ગુજરાત જેલ વિભાગના તમામ કર્મચારી જે જેલ પોલીસ છે તે તમામ સામુદ્રી 28 તારીખે રજા પર ઉતરવાના છે અને આ માગણી અમારી સંતોષાય તો અમને આશા છે કે આ માગણી અમારી સંતોષાય. તેમજ જો 28 તારીખના રોજ આ માગણી સંતોષ નહીં થાય તો અમે પછી આગળની તૈયારી માટે આગળની કાર્યવાહી માટે તૈયાર છીએ.